નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું જાણા રચના વાસદેવની YouTube ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 4 માં લેક્ચર 14 નું જોવાનું છે, જેમાં આપણે કાવ્ય છઠ્ઠું સમજવાનું છે. છઠ્ઠું કાવ્ય, છઠ્ઠું કાવ્યનું નામ શું છે? તો કે રાતાપુર, જેના લેખક છે ઝવેરચંદ મેઘાણી. આ કાવ્યના લેખક છે ઝવેરચંદ મેઘાણી. આમ તો જો આપણે જોઈએ તો આ કાવ્ય નથી પણ લોકગીત છે, જે આપણે ઘણી વખત સાંભળ્યું હશે. અને વધારે પડતા જે છોકરીઓ છે એ લોકો આજે ગરબીમાં છે, બધે દાંડિયાને શણગવા અને બધે જાતા વાત કરતા આપણે આ ગીત ઘણી વખત બધાએ સાંભળ્યું હોય છે, જે આ કાવ્ય નથી પણ એક લોકગીત છે જે આપણે આજે જોશું. બરાબર છે? ગુજરાતી એમાં કાવ્ય છ. તમારી પાસે બુક હોય તો ઘરે એક વખત વાંચજો. તો સૌથી પહેલા આપણે એના શબ્દાર્થ જોઈ લઈએ. મરઘાની ઉપર એટલે કે જે મરઘી એટલે કે જે કુકડો છે એની ઉપર જે કલકી હોય છે એને આમાં માંજર દીધા છે. કાંકે એટલે કે કેળે, અને હિંગોળ એટલે કે રાતા રંગનો એટલે કે લાલ રંગનો એક પદાર્થ છે. પછી ગોખ એટલે કે જરખો, જે પહેલાના જમાનામાં બધે પોતે જે પોતાનું ઘર હોય, અત્યારે પણ ઘણાના કોઈના ગામને કે એમ ઘર હોય તો તમે જોજો કે જ્યાં બહાર દરવાજો હોય ને એની બાજુમાં નાના નાના ગોખલા બનાવેલા હોય છે, એને શું કહેવાય છે? ગોખ કહેવાય છે, ગોખલો. પછી ભાભરડી એટલે કે ભાભી, અને પાવડીઓ એટલે કે પાળીઓ. પાળીઓ એટલે કે જે ઓલા બધે પૂજા થાય ને એ પાળીઓ. બરાબર? સિંધુ એટલે કે સમુદ્ર. બરાબર? હવે આજે આપણે આ ગીત તમને ગાઈને સંભળાવું છું, તો આ ગીત તમે બધાએ સાંભળ્યું હશે. તો શું છે લોકગીતનું નામ? તો કે રાતા ફૂલ. તેના લેખક કોણ છે? ઝવેરચંદ મેઘાણી. તમને કદાચ પૂછવામાં આવે એક્ઝામમાં કે રાતા ફૂલના લેખક કોણ છે, તો કે ઝવેરચંદ મેઘાણી. બરાબર છે? તો કાવ્ય આપણે જોઈ લઈએ, લોકગીત છે એ આપણે જોઈ લઈએ. એક ઝાડ માથે ઝુમકડું ઝુમકડે રાતા ફૂલરે ભમરડે રંગ ડુંગરિયો. એક ડાળ માથે પોપટડો પોપટડે રાતી ચાંચરે ભમરડે રંગ ડોલરિયો. આનો રાગ પણ આમાં તમને લોકોને ઘણાને આવડતો હશે. એનો રાગ એ રીતે છે કે એક ઝાડ માથે ઝુમકડું ઝુમકડે રાતા ફૂલરે ભમરડે રંગ ડોલરિયો. એક પાર માથે પારવડું પારવડે રાતી આંખરે ભમરડે રંગ ડોલરિયો. તો તમે ચિત્રમાં જોજો કે પાર છે એની માથે પાર એટલે કઈ છે? તો કે કુવાની પાર છે એની માથે પારડું એટલે કે પક્ષી અથવા તો કબૂતર છે એ બેઠું છે. તો એની રાત આંખ છે એ કેવી છે? રાતી આંખ છે. રાતી એટલે કે સેજ લાડા સ્પર્ધી એટલે કે પાર માથે પારેવડું પારેવડે રાતી આંખરે ભમરડે રંગ ડોલરિયો. પછી છે કે એક મોર માથે મરગડ મરગડે માંજર લાલરે ભમરડે રંગ ડોલરિયો. તો કે મોર એટલે કે જે આપણે શબ્દાર્થમાં જોઈ લીધું એ મોર એટલે કે મહેર. તો એક મહેર છે એની માથે છે મરગડ એટલે કે કુકડો બેઠો છે, જેને માંજર એટલે કે જે મોર સોરી કુકડો છે એની જે ઉપર કલગી છે એ કેવા કલરની છે? કે લાલ. માંજર એટલે કે જે ઉપરની કલગી છે એ કેવા કલરની છે? લાલ. એટલે એ એમ કે છે. પછી છે એક નાર માથે ચુંદરડી. પછી કે એક નાર માથે ચુંદરડી ચુંદરડી રાતે ભાતરે ભમરડે રંગ ડોલરિયો. પછી કે છે કે એક નાર છે, નાર એટલે કે નારી સ્ત્રી, એની માથે ચુંદડી છે, જેણે પોતે નાર એટલે કે સ્ત્રી છે એને લાલ રંગની ચુંદડી પહેરી છે. ની ચુંદડીમાં જે રાતી એટલે કે આછી લાલ છે ભાતે એટલે કે ડિઝાઇન. ભાત ભાત એટલે ખાવાના ભાતની ભાત એટલે કે ડિઝાઇન. જે ચુંદડીએ રાતી ભાત્ય એટલે કે ડિઝાઇન છે. પછી છે એક માત કાકે બાળક બાળકે રાતા બાળરે ભમરડે રંગ ડોલરે. પછી કે છે માત માત એટલે કે માતા માતાની કાક કાક એટલે કે કેળમાં. અત્યારે તમને કોઈ કેળમાં કોઈ છોકરાને તેડતા નથી પણ પહેલાના જમાનામાં બધા છે એ છોકરાને કેળમાં તેડતા. એટલે કે છે કે એક માતા છે એ
છે ઈ રાતા છે, એટલે કે ગામ છે એકદમ રાતા લાલ ગલોટા ગલોટા જેવા છે, એટલે કે છે કે બાળક રે રાતા ગામ, એટલે ભમરડે રમ ડોને ગયો. પછી કે છે એક બેન માતે સે તરિયો સે તરિયેલા નિંબો રે ભમરડે રમ ડોલે. એક બેન એટલે કે એક નાની સ્ત્રી છે, એ જાય છે એની માથે સેથો પૂરેલો છે જે છે લાલ રીંગોળ. લાલ એટલે કે એકદમ ચટાકેદાર રીંગોળ, લાલ રીંગોળ એટલે કે સિંદોરિયા કલર નો સેથો પૂરેલો છે, બરાબર એમ કે છે. પછી છે એક ગોખ માથે ભા પરણી ભા ભજના રાતા દાતરે કમારડે રીંગોળ. એક ગોખ, ગોખ એટલે કે મેં તમને વાત કરી એમ